फिजिक्स चैप्टर 3 एग्जाम्पल नंबर 1 અહીંયા એમ કીધું છે કે એક કણ r ત્રિજ્યાવાળા વર્તુળાકાર પથ પર વિષમ ઘડી દિશામાં ગતિ કરે છે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર તે ગતિની શરૂઆત બિંદુ A થી કરે છે એટલે અહીંયાથી સ્ટાર્ટ કરી એન્ટી ક્લોકવાઇઝ ગતિ કરે છે તો આના માટે અલગ અલગ કિસ્સાઓ માટે પથ લંબાઈ અને સ્થાનાંતરનું મૂલ્ય શોધો અહીંયા આપણને અમુક કિસ્સાઓ આપેલા છે સૌપ્રથમ આખા સર્કલ માટે પથ લંબાઈ ફાઇન્ડ કરી લઈએ તો સર્કલ છે એ 360 ડિગ્રીનું હોય છે જે 2 પાઈ રેડિયનને ઇક્વલ થશે એટલે પહેલા લખીએ 2 પાઈ અને એને ઇન્ટુ કરીએ સર્કલની ત્રિજ્યા આથી આપણને કુલ પથ લંબાઈ મળશે 2 પાઈ r હવે પહેલો કિસ્સો લઈએ જે છે a થી b એટલે સર્કલમાં જોઈએ a થી b છે એ આખા સર્કલનો ચોથો ભાગ છે આથી પથ લંબાઈ થશે 2 પાઈ r / 4 જે આન્સર મળશે આપણને પાઈ r / 2 તો આ વાત થઈ પથ લંબાઈની હવે જોઈએ સ્થાનાંતર તો અહીંયા A થી B સુધી જવાનો પથ જેને પથ લંબાઈ કીધું એ આ હતો પરંતુ અહીંયા સ્થાનાંતર ખાલી આટલું જ થયેલું છે તો અહીંયા આપણને ટ્રાયેંગલ જેવું દેખાય છે તો આપણે પાયથાગોરસનો પ્રમેય યુઝ કરી શકીએ પાયથાગોરસ પ્રમાણે એ બી ઇઝ ઇક્વલ ટુ થશે અંડર રૂટ ઓ એનો સ્ક્વેર પ્લસ ઓ બીનો સ્ક્વેર ઓ એ અને ઓ બી જે છે ત્રિજ્યા આર એની વેલ્યુ મૂકી દઈએ આર સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર જેનો આન્સર આપણને મળશે અંડર રૂટ 2 આર તો એ થી બીના કિસ્સામાં આપણને પથ લંબાઈ મળી પાય આર / 2 અને સ્થાનાંતર મળ્યો અંડર રૂટ 2 આર હવે બીજા કિસ્સા માટે પથ લંબાઈ અને સ્થાનાંતર ફાઇન્ડ કરીએ બીજો કિસ્સો આપેલો છે એ થી સી સુધીનું અંતર તો સર્કલમાં જોઈએ તો એ થી સી એ સર્કલનો બીજો ભાગ છે અડધો ભાગ છે આથી પથ લંબાઈ થશે 2 પાય આર / 2 જે આપણને આન્સર મળશે પાય આર હવે જોઈએ સ્થાનાંતર તો સ્થાનાંતર અહીંયા સર્કલના વ્યાસ જેટલું થયેલું છે જે થશે 2r એટલે સ્થાનાંતર મળશે 2r હવે જોઈએ ત્રીજો કિસ્સો જે છે a થી d નો હવે સર્કલમાં જોઈએ તો a થી d છે એ સર્કલનો 3/4 જેટલો ભાગ કવર કરે છે આથી પથ લંબાઈ થશે 2 પાય r ઇન્ટુ 3/4 જેનો આન્સર આપણને મળશે 3 પાય r / 2 હવે જોઈએ સ્થાનાંતર તો પહેલાં કિસ્સાની જેમ જ અહીંયા સ્થાનાંતર છે એ અહીંયાથી આટલું થયેલું છે તો અહીંયા આપણે પાછો પાયથાગોરસ પ્રમેય લાગુ પાડી શકીએ જે થશે એ ડી ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ ઓ એ સ્ક્વેર પ્લસ ઓ ડી સ્ક્વેર વેલ્યુ મૂકીએ તો આનો આન્સર આવશે અંડર રૂટ 2 આર હવે ચોથો કિસ્સો જોઈએ એમાં કીધું છે કણના એક પરિભ્રમણ માટે પથ લંબાઈ અને સ્થાનાંતર શોધો તો પથ લંબાઈ તો આપણને ખ્યાલ છે થશે 2 પાય આર પરંતુ અહીંયા સ્થાનાંતર થશે 0 બીકોઝ સ્થાનાંતર એટલે સ્થાનમાં થયેલો ફેરફાર પરંતુ અહીંયા સર્કલ પૂરું કરી અને સ્થાન પાછું ત્યાં જ આવી જાય છે એટલે સ્થાનાંતર 0 થશે